હવામાન વિભાગની આગાહીના પગલે અંબાજી દાંતા પંથકના વાતાવરણમાં પલટો। અંબાજી પંથકમાં મોડી રાત્રે કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન। અંબાજીમાં ચોતરફ પાણી જ પાણી। બજારોમાં પણ ધસમસતા પાણી જોવા મળ્યા। અંબાજીના બજારો અને હાઈવે માર્ગ પર પાણીની નદીઓ વહેતી થઈ। હાઈવે માર્ગ પર પાણી ભરાતા અનેક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા। મોડી રાત્રે ગાજવીજને વિહામણી વીજળીના ચમકારા સાથેનો વરસાદ। અંબાજીમાં કેટલાક વેપારીઓની દુકાનોમાં પણ પાણી ભરાયા। વેપારીઓએ મોટર લગાવી દુકાનોમાં ભરાયેલા પાણી ઉલેચ્યા। અનેક સોસાયટીઓમાં પણ પાણી ઘૂસ્યા। દાંતામાં પણ ભારે વાવાઝોડા સાથે વરસાદ। જો કે હજી સુધી કોઈ મોટી નુકસાનીના સમાચાર નહીં। અંબાજીમાં પ્રિમોન્સૂન પ્લાન ન હોવાથી વેપારીઓને વરસાદી પાણીથી ભોગવી પડે છે હાલાકી।